ઇતિહાસનો એકમાત્ર એવો ઘોડો જેની બરાબરી કરી શકે એવો હજી સુધી એક પણ ઘોડો જન્મ્યો નથી. વીર યોદ્ધા મહારાણા પ્રતાપનો ઘોડો ચેતક, જે હવાને વીંધીને એનો રસ્તો બનાવી લેતો હતો. 300 કિલો વજન સાથે એવો દોડતો હતો કે જેમ સૂર્યરથનો ઘોડો દોડતો હોય. જેનો નીલો રંગ, વિશાળ મુખ, શાનદાર ચમકદાર આંખો, જે દેખાવામાં આકર્ષિત, આક્રમક, અહંકારી, કોઈના નિયંત્રણમાં ન આવે એવો ઘોડો હતો. બાદશાહ અકબરને પણ આની વાર્તા સાંભળીને રૂવાડા ઉભા થઈ ગયા હતા. યુદ્ધ ભૂમિમાં ચેતકને મોઢે હાથીની સૂંઢ પહેરાવતા હતા, જેનાથી દુશ્મનના હાથી પણ ડરી જતા હતા. હરડી ઘાટીના યુદ્ધમાં ચેતકે હાથીના મોઢા ઉપર ચડીને મહારાણા પ્રતાપને માનસિંહથી ઊંચા કર્યા. એટલે તેમને માનસિંહ સામે ભાલાનો ઘા કર્યો, પણ માનસિંહ નીચો નમી ગયો અને એનો એરાવત ભાલાના ઘા લાગવાથી મૃત્યુ પામ્યો. આ ઘોડો નહીં પણ મુગલો માટે ડર હતો. આ ઘોડો નહીં, એક પગે ઘાયલ થયા પછી પણ 5 કિલોમીટર દુશ્મનોથી આગળ દોડી 21 ફૂટની ઊંડી ખાઈ કૂદી મહારાણા પ્રતાપને સુરક્ષિત જગ્યાએ